सब्सक्राइब करो आ चैनल ने। દવાઓનો અસલી દલાલ કોણ છે એનો જવાબ તમને કોર્ટમાં મળી જશે। હું રાજ મહેતા। જ્યાં સુધી સેવન્સિસ ફાર્માની કરપ સિસ્ટમને દુનિયા સામે ખુલ્લી નહીં કરી દઉં ને, હું શાંતિથી નહીં બેસું। અને આ મારું કમિટમેન્ટ છે। साहब प्रिया
She's out of danger now. But she might be conscious sometimes. So please take care. Okay? Haan, doctor. Let's go. बेटा प्लीज कम. अखियार वाकी गया छे, तमे पहुंचो, हूँ बस आऊ छू. राज दीकरा, आ शू कांड पण छे? नहीं पापा, कहीं पण थई जाए मारे आजे त्यां जवूच पड़शे. અરે પણ વેલ, મેં માર્કેટમાં ઇન્ક્વાયરી પણ કરાવ. હી ઇઝ અ વેરી ટેલેન્ટેડ ગાય, આપણે એને રાખી લેવો જોઈએ. મેં કમિન સર. પ્લીઝ. Good morning, sir. Good morning. Have a seat. Thank you. This is my CV. Raj Mehta. MNC company na 3 vars na sales na experience pachi tame aa company kem join karva maago chho? Very simple, sir. Growth. Etle tamaro ke company no? It's vice versa, sir. After all, 33 વર્ષના એક્સપિરિયન્સ થી. કેવી રીતે? તમારો તો ખાલી 3 વર્ષનો જ એક્સપિરિયન્સ છે. પણ કંપનીને તો 30 વર્ષનો એક્સપિરિયન્સ છે ને. ઇટ મીન્સ ઇઝ ઇક્વલ ટુ 33. સ્માર્ટ. સપોઝ તમને એવી જગ્યાએ મૂકવામાં આવે જ્યાં તમારા ઇક્વેશન મુજબનો ગ્રોથ ના હોય તો? સર, મારા સમીકરણો મને ગોઠવતા આવડે છે. એ પછી અમદાવાદ હોય કે અમરેલી, તમારે ભાવનગર જવાનું છે. ધેટ્સ કમ્પ્લીટલી ફાઇન સર. તમે બસ ઓર્ડર કરો, કોઈ જ વાંધો નહીં આવે. મિસ્ટર રાજ, આઈ લાઈક યોર ડિટર્મિનેશન એન્ડ એટીટ્યુડ. બાય ધ વે, હી ઇઝ મિસ્ટર આર કે ત્રિપાઠી, યોર રિપોર્ટિંગ મેનેજર રાજકોટ હેડક્વાર્ટર. તેઓ દર મહિને તમારી સાથે જોઈન્ટ વર્કિંગ માટે આવશે. વેલ, હાય. કાલે એક દિવસની અમદાવાદની ફિલ્ડ વિઝિટ પછી You can leave for Bhavnagar. Thank you so much, sir. All the best. Thank you. હું તમને નિરાશ નહીં કરું. And it's my commitment. We'll be right back.
મજા કરાઈ દીધી. યુ ડીડ વેરી ગુડ જોબ. એક્સેલન્ટ માય બોય. હેલો. હા હા, હમણાં જ આવું છું. રાજ મારે જવું પડશે. નો પ્રોબ્લેમ સર. યુ ટેક કેર. થેન્ક યુ સો મચ સર. થેન્ક યુ. થેન્ક યુ. હરીશ ભાઈ, હરીશ ભાઈ કેમ છો? બહુ દિવસે મળ્યા. ઓ રાજ, બસ જો એમને એમ છું. રોજ સવારે ટાઈ બાંધીને નીકળી જવાનું, ડોક્ટર્સને મળવાનું, એની એ દવાઓ, એના એ પ્રિસ્ક્રિપ્શન અને ટાર્ગેટ પૂરું કરવાના, એના એ ટેન્શન. તું કે? બસ એકદમ મજામાં. હમણાં જ સેવન સીઝ જોઈન કરી એઝ અ એમઆર. હા, ઓલ ધ બેસ્ટ. થેન્ક યુ સર. પણ જો એક વાત ધ્યાન રાખજે, મારી જેમ ખાલી આંટા મારતો એમઆર બનીને ના રહી જતો. આજે 15 વર્ષ થયા મને અલગ અલગ કંપનીઓમાં કામ કરતા. ટાર્ગેટ પૂરું થાય છે પણ પ્રમોશન નથી મળતું. જોકે તારા જેટલો જુવાને નથી રહ્યો ને હવે, એટલે થાકી જવાય છે. ડોન્ટ વરી સર, યુ નો મારો ગોલ જ કંઈક અલગ છે. આગલા 3 વર્ષ સુધીનો મારો ટાર્ગેટ નક્કી છે. આપણા ટાર્ગેટ ગમે તે હોય, આ કંપનીઓના ટાર્ગેટ પૂરા કરવામાં આપણી. એનીવે, ઓલ ધ બેસ્ટ. થેન્ક યુ સો મચ સર. બ્લેઝર ક્યાં છે? એ તારા પપ્પાને ખબર? પપ્પાને ખબર? અરે તો પપ્પા ક્યાં છે? તારો પપ્પો બીજે ક્યાં હોય? ચોટી હશે ક્યાંક. શું છે? કેમ આટલી બધી ઉતાવળ કરે છે? પપ્પા, મારું બ્લેઝર નથી મળી રહ્યું. ઓ કમ ઓન. આ રહ્યું તારું બ્લેઝર, એક મિનિટમાં મળી ગયું. આટલી બધી ઉતાવળ કરાવે છે યાર, મારી એક્સરસાઇઝ બધી બહાર અધૂરી રહી ગઈ. તમારી એક્સરસાઇઝ વિશે છે ને, બહુ જ સારી રીતના બધું જ જાણું છું, ઓકે? એટલે પ્લીઝ તમે એ વાત પર રહેવા જ દેજો, ઓકે? એનીવે મને બહુ જ મોડું થાય છે, મારે નીકળવું પડશે. ચલો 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 ચલો. મમ્મી, લે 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 બેટા. બેટા, ભાવનગરના ચમરડી ગામે તું જેને ત્યાં રોકાવાનો છે ને, એ છે ડોક્ટર રેખા જૈન, મારી સ્કૂલની મિત્ર. અને વર્ષોથી એ ગામમાં એ નિસ્વાર્થ ભાવે સેવા કર્યા જ કરે છે.
બોલ હજુ સુધી એને લગન પણ નથી કર્યા. હા અને તને ખબર છે ને હો બેટા, આ તારા પપ્પા છે ને દર બે મહિને શિહોર જાય છે ને ખોડિયાર માતાને દર્શન કરવા. એમને સેવા કરવાનો એક કે મોકો આપવાનું છૂટતા નથી. અરે બોલ, મારું હાર્ટ બેસાડી દઈશ તું તો. અરે પણ નિમાગ્રા. અરે પણ સમજ તો ખરો, નિમાગ્રા ઇઝ નિમેસ્યુલાઇડ પેઇન કિલર ટેબ્લેટ. તું શું સમજ્યો? ના ના, શું રેખા? એનું તો નામ જ ના લેતા. ના ના, એમ નથી, તું શું બોલી તો મેં આગળ રેખા સુરેખા એવી રીતે બોલ્યો. પપ્પા, તમારું રેખા પુરાણ પતી ગયું હોય તો નીકળું, મારે મોડું થાય છે. અલે પણ ઉભો તો રે. પણ બેટા મારી વાત તો સાંભળ. જો ત્યાં જાય ને તો ડોક્ટર રેખા તો ક્લિનિક ઉપર હશે, એટલે ઘરની ચાવી એમની ભત્રીજી પ્રિયા પાસે હશે. એ છે ને પ્રાઇમરી સ્કૂલની અંદર જોબ કરે છે. અને બેટા બીજી વાત, 180 કિલોમીટરનો રસ્તો છે, જરા સાચવીને જજો. હો, ડોન્ટ વરી પપ્પા, તમે ખોટી ચિંતા કરો છો, શાંતિથી પહોંચી જઈશ. ચાલો સરસ, ત્યાં જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. વડીલ, આપણે આ પ્રાઇમરી સ્કૂલ ક્યાં આવી? પ્રાઇમરી સ્કૂલ? ઈને ખબર નહીં પડે. ન્યા તળાવ વાળા રસ્તે હાલ્યા જાવ, ન્યા ત્રણ રસ્તા આવશે, ન્યાથી જમણી બાજુ હાલ્યા જાવ એટલે તમારી પ્રાઇમરી સ્કૂલ. એલા ગમારનો ગમાર જ રહ્યો. પ્રાઇમરી સ્કૂલ એટલે હું ઈની એને ખબર જ ન થા. અચ્છા અચ્છા, કઈ વાંધો નહીં, પણ થેન્ક યુ વેરી મચ. એટલે આભાર આભાર. છોકરો હારો સંસ્કારી, આભાર મહિનો. રાજ મહેતા, અમદાવાદથી. યુ આર મિસ પ્રિયા, રાઈટ? નો, એ થોડા બિઝી છે. ડોક્ટર રેખાના ત્યાં મોકલવાનું તમને કહ્યું છે. અરે યાર, પપ્પાએ ક્યાં ફસાવી દીધો? કઈ કીધું તમે? ના ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં. મનન, પ્લીઝ કમ હિયર, આમને રેખા આંટીના ત્યાં મૂક્યા. સો યા શ્યોર, થેન્ક યુ વેરી વેરી મચ, પ્લેઝર મીટિંગ યુ. હાલ, બાય બાય. Mm-hmm.
વોશરૂમ જમણી બાજુ છે અને કુલર ડાબી બાજુ છે. તરસ લાગે તો પાણી એમાંથી ભરી લેવાનું. અને હા, નેક્સ્ટ ટાઈમ સ્કૂલના ગ્રાઉન્ડમાં આવો ને ત્યારે થોડું ધ્યાન રાખવું. તમે પ્રિયા છો? રેખા આંટીના ભત્રીજી? તમે રોજ ક્રિકેટ રમો છો? ના, હું ત્યાં રોજ ભણાવવા જઉં છું. અને હા, કોઈ ક્લિનિકથી હમણાં આવતા જ હશે. અને બીજું, સવારે 7:30 પહેલા બ્રેકફાસ્ટ કરી લેવો, કેમ કે લેટ પડ્યા તો રોજ બ્રેકફાસ્ટ વિના કામ પર જવું પડશે. તો પછી જમી જ લઈએ ને, ડિનરનો ટાઈમ તો થઈ જ ગયો છે. તમારા અમદાવાદ પ્રમાણે થઈ ગયો છે, પણ અમારા ભાવનગર પ્રમાણે તો વયો ગયો. એટલે? એટલે જમવાનું નહીં મળે. અચ્છા, મને તો પડશે ને. મળી લીધું પ્રિયાને. તમે ડોક્ટર રેખા, રાઈટ? હા. જય શ્રી કૃષ્ણ આંટી. જય શ્રી કૃષ્ણ. આવો જમી લઈએ. પણ ડોન્ટ માઇન્ડ ઇટ, પ્રિયાનો તો સ્વભાવ જ એવો છે. આવો આવો આવો, પ્લીઝ બી સીટેડ. આવો. થેન્ક યુ આંટી. બે રોટલી તો ખાવી જ પડશે. બસ બે જ, પ્લીઝ. હું શરૂ કરું? કરો કરો. ઘર શોધવામાં કંઈ તકલીફ નથી પડી? ના ના, બિલકુલ નહીં આંટી. ઓકે. આરામથી ખાઓ, ઉતાવળ શું છે? પાણી નથી અંદર ગ્લાસમાં, પાણી લઈ આવો પ્લીઝ. જા, લાવ લાવ. એક મિનિટ, ત્યાં સુધી આપી લો. થેન્ક યુ સો મચ આંટી. હશ, આઈ એમ ફીલિંગ બેટર. એનીવે, હાઉઝ યોર પેરેન્ટ્સ? એકદમ મજામાં છે આંટી. ઘણી વખત તમારી વાતો કરતા હોય છે, તમારા બહુ જ વખાણ પણ કરતા હોય છે. હંમેશા કહેતા હોય છે કે યુનિવર્સિટીમાં ટોપ કર્યા છતાં પણ તમે નિસ્વાર્થ ભાવે સેવા આપો છો, અને એ પણ આવા નાનકડા ગામમાં. હા, મેડિકલમાં હતી ને ત્યારે જ મેં નક્કી કર્યું હતું કે હું ગામમાં જ સેવા કરીશ. બધા જ ડોક્ટર્સ શહેરમાં જતા રહેશે તો અહીં ગ્રાઉન્ડ લેવલે કામ કરશે કોણ? સાચું કહું આંટી, તમારા જેવા બહુ જ ઓછા લોકો હોય છે. ના ના, એવું નથી. હવે આ પ્રિયાનું જે એક્ઝામ્પલ લો ને, એ ધારત તો 3 વર્ષ પહેલા એના મમ્મી પપ્પા ભાઈ સાથે ઓસ્ટ્રેલિયા પરમેનન્ટ સેટલ થઈ શકત એટલું ભણી છે. બીએડ એમએ એમફિલ કર્યું છે એણે. શી સો ટેલેન્ટેડ, બટ શી ચૂઝ ટુ વર્ક હિયર. આ ગામમાં પ્રાથમિક શાળા એણે જ ખોલી છે અને એનું સંચાલન પણ એ સંભાળે છે. મિસ્ટર મહેતા, તમને જોઈને એવું લાગતું નથી કે તમે એ સેવાના પર્પસથી અમારા નાનકડા ગામમાં આવ્યા હો? કેમ, શું થયું? ફરી કાંઈ અટકી ગયું? ના ના, કાંઈ નહીં. બટ આંટી, આ ગામ બહુ જ સરસ છે. વેરી બ્યુટીફુલ. હા, આખા ગામની બ્યુટી જોવી હોય ને તો એક આખો દિવસ સ્પેન્ડ કરવો પડે. એ તો છે, અને મને ગમશે પણ. એટલે આ વીકેન્ડમાં તો હું જરૂર ફરીશ. પણ એકલા શા માટે? પ્રિયાને આ ગામની જ્યોગ્રાફી બહુ સારી રીતે ખબર છે. શી વિલ આઈ કમ ટુ યુ, રાઈટ પ્રિયા? ચાલો ત્યારે. હમણાં? વીકેન્ડમાં. પ્રિયા, અરે યાર, ચાલુ થા. ખરેખર ફોન વાગે છે. સુપર.
એક્સક્યુઝ મી પ્રિયા, હું એમ કહેતો હતો કે હું તમને સ્કૂલે ડ્રોપ કરી દઉં. ફોન ઉપાડી લો, નહીં તો કોલ ડ્રોપ થઈ જશે. થેન્ક યુ, બાય પ્રિયા, બાય. બોલ પાંચોટ. પેલા ડોક્ટર 56 છે ને, આજ પછી ક્યારેય મને કોલ નહીં આપે. કોલ નહીં આપે? શું કામ? અરે બન્યું એવું છે કે આજે સવારે 8 વાગે જ્યારે એટલે હજી આની રાસલીલા બંધ થઈ જ નથી. મારો બેટો ધરાતો નથી, એટલે કોલેજમાં જેવો હતો હજી એવો ને એવો જ છે. એવું નથી લ્યા, અત્યાર સુધી હું ને ગોટી અહીંયા લાટા લેતા હતા, પણ હવે તું આવી ગયો છે ને, ત્રણેય ભેગા મળીને જલસા કરીશું. જોઈન્ટ કિધર ગયા? હા, ટેન્શન 76 અને ભાવનગરમાં જ પોસ્ટિંગ મળ્યું છે. વાવ, શું વાત છે. ચલ તો પછી તને ભાવનગરના દર્શન કરાવું. ચલો જી, જોર જા. અરે ચલ ને ગોટી, મજા આવશે યાર. ગોટી નહીં બોલે કા. અરે ઓકે મુરલી સાહેબ, ચલો હવે જઈએ. એ ઓલે બાત. ઓહો, હાય. ઓહ હાય. છ
છે? હા છે, પણ નહીં મળે. ઓહ, અને તમે? મારી જ વાત કરું છું. બાય ધ વે, અંદર રાહ જોવાય છે? તો તમારે જવું જ પડશે. બહુ ઉતાવળ. થોડી જઈએ, અમને બહુ ઉતાવળ લાગે છે. મે કમિંગ મેડમ, આઈ વિલ બી બેક. ઓકે. અરે પણ પણ અમે ક્યારનો વેટ કરીએ છીએ અહીંયા? કેમ, તમને પણ ઉતાવળ છે? હા. બેસી જા છાની માની, બહુ ઉતાવળ વાળી ના જોઈએ તો. ગુડ મોર્નિંગ મેડમ. વેરી ગુડ મોર્નિંગ. બહુ વેઇટ કરવું પડ્યું ને? ઇટ્સ ઓકે મેડમ. એન્ડ હી ઇઝ? મેડમ, હી ઇઝ રાજ મહેતા ફ્રોમ સેવન સીસ ફાર્મા. મેડમ, આ સેમ્પલ છે. હેવ અ નાઇસ ડે મેડમ. ઓકે. ઓ, તો તમે સેવન સીસ તરફથી છો? હા, પણ પહેલાં તો તમને આ તરફ જોયા નથી. મેમ, એકચ્યુઅલી આજે મારો ભાવનગરમાં પહેલો દિવસ છે. અને આ મારો પહેલો કોલ છે. ઓકે, બેસ્ટ ઓફ લક. થેન્ક યુ સો મચ મેમ. આઈ એમ બેક. હાય. બહુ જલ્દી પાછા આવી ગયા. મેડમનું કામ નહોતું કે શું? એટલે જ તો તમારી પાસે આવે. બાય ધ વે, કાલની અપોઇન્ટમેન્ટ મળશે? કાલે 1 વાગે? વધારે ભીડ તો નહીં ને? નોટી. તો કાલની અપોઇન્ટમેન્ટ પાકી સમજીને, અને ખાલી હું જ હોઈશ. ઓકે. ઓકે, એન્ડ વોટ ઇઝ ધ કોસ્ટ? મેમ, કેલ્સિસ ટેબની કોસ્ટ છે 5 રૂપીઝ 90 પૈસા પર ટેબ્લેટ. ટ્રસ્ટ મી મેમ, ઇટ્સ વેરી ઇકોનોમિકલ કમ્પેર ટુ અધર સિમિલર પ્રોડક્ટ્સ. એન્ડ સૌથી ખાસ વાત એ છે કે એમાં મિથાઇલ કોબાલેમાઇન છે, વિચ ઇઝ વેરી વાઇટલ ડ્યુરિંગ ધ પ્રેગ્નન્સી ફોર ફીટસ ગ્રોથ. સેમ્પલ્સ તો બરાબર છે, હું મારા પેશન્ટ્સને આપીશ. અને તમે જો રેગ્યુલર વિઝિટ્સ કરતા રહેશો તો તમારી કેલ્સિસ ટેબ્લેટ પણ લખી આપીશ. થેન્ક યુ સો મચ મેડમ. એન્ડ મેડમ, મને તમારી ડેટ ઓફ બર્થ કહેશો? ફોર કંપની રેકોર્ડ્સ એન્ડ પીઆર એક્ટિવિટી. શ્યોર. 17th March 1976. ઓકે મેડમ, થેન્ક યુ વેરી વેરી મચ. ઇટ વોઝ પ્લેઝર મીટિંગ યુ એન્ડ થેન્ક્સ ફોર યોર પ્રીશિયસ ટાઈમ. ઓકે, હેવ અ ગુડ ડે મેમ. હા, તો મળીશું ને તખતેશ્વર. ઓકે. મિસ્ટર વિરેન, તમારો ટાર્ગેટ જો પતિ ગયો હોય તો આપણે જઈએ. જઈએ, ચલો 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 ચલો. હા, મને તો ભૂલ ગઈ. હવે હું જાઉં. અંદર જવું છે? હા, અપોઇન્ટમેન્ટ છે. શું પરેશભાઈ, મજામાં? ઓ પાછોટ, અત્યારે નહીં હો ભાઈ. લો, હું તો બીજા સ્ટોકની અપડેટ માટે આવ્યો હતો. એ ભાઈ, તમારો જૂનો સ્ટોક છે ને અપ ટુ ડેટ પડ્યો છે. તો કાઢો ને યાર, રાહ કોને જુઓ છો પછી? આ મંડી છે, આ મંડી છે. પાતની બે ડોક્ટર લખે ને પછી લોકો દવા લઈ જાય છે, સમજો? પણ ડોક્ટર લખે કેમ નહીં? નવી ટાઈ કોણ છે? સેવન સીસ રાજ મહેતા. સેવન સીસ? મને તો એમ કે ઉઠી ગયું. હા, એટલે છેલ્લા 4 મહિનાથી કોઈ આવ્યું નથી અહીંયા. પણ હવે હું આવીશ ને રેગ્યુલર. જોઈએ તો એક્સપાયર્ડ માલ પડ્યો છે. અચ્છા, તો એના વિશે હું કંપની સાથે વાત કરી લઈશ. અને હા, આ છે અમારું પ્રોડક્ટ લિટરેચર, એને તમે શાંતિથી ધ્યાનથી જોજો. અને હા, મેડમ સાથે પણ વાત થઈ ગઈ છે. મેડમ તો કે લખે ત્યારે સાચું. આ દવાઓ તમને અમારા મેડિકલ સ્ટોર્સમાંથી મળી જશે. મે આઈ કમ ઇન મેડમ? યસ, પ્લીઝ કમ. બોલો. મેડમ, એક કામ હતું એટલે આવ્યો તો. એન્ડ હી ઇઝ રાજ મહેતા, માય ફ્રેન્ડ ફ્રોમ સેવન સીઝ. આજે જ ભાવનગર આવ્યો છે. હેલો મેમ. હાય. અને મેડમ, જે કામ માટે હું આજે આવ્યો હતો એ આ છે. ઓકે, રાઈટ રાઈટ. પ્લીઝ તમે બેસો ને, ઊભા કેમ છો? થેન્ક યુ મેડમ. બેસો. યુ મસ્ટ બી ટાયર્ડ. હા મેડમ, ફિલ્ડ જેવું છે કે થાકી તો જઈએ જ ને. અમે પણ આખો દિવસ તમારી દવાઓ લખી લખીને થાકી જઈએ છીએ. હવે વેકેશનની જરૂર છે. ધેન મેડમ, ગીવ અ ચાન્સ ટુ સેવન સીસ. પણ તમારું કામ બહુ કાચું છે.
રેગ્યુલર નથી. આ વિરેનની કંપની જુઓ, તે ઓલવેઝ ટેક કેર ઓફ અસ, રાઈટ વિરેન? રાઈટ મેમ, એબ્સોલ્યુટલી. અને નેક્સ્ટ ટાઈમ તમે જુઓ, યુ વિલ બી અમેઝ્ડ. આઈ જસ્ટ હોપ. આ વખતે અમેઝ કરવામાં બહુ વાર કરી તમે. બટ એનીવેઝ, જરા એ પણ જુઓ કે કેમિસ્ટને રેગ્યુલર સ્ટોક મળે છે કે નહીં, અને એમના માટે પણ વિચારો. મેડિસિનના એક્શન અને રિએક્શન બંને હોય. યસ મેડમ, શ્યોર, આઈ વિલ ટેક કેર ઓફ ઇટ. હેવ અ નાઇસ ડે મેડમ. મેડમ, આઈ સિન્સિયરલી રિક્વેસ્ટ યુ ટુ પ્રિસ્ક્રાઇબ અવર સિટાલ ઝેડ એનર્જી ડ્રિંક, કોસ્ટિંગ રૂપીઝ 9 પર સેશન. ટ્રસ્ટ મી મેડમ, ઇટ્સ વેરી ઇકોનોમિકલ કમ્પેર્ડ ટુ અધર બ્રાન્ડ્સ. ડોન્ટ વરી અબાઉટ ધેટ, તમે પણ રેગ્યુલર મળતા રહો. તમારી કંપનીની પ્રોડક્ટ્સ પણ લખી આપીશ. તમારા મેનેજર મિસ્ટર ગુંજન જાનીને બધી જ ખબર છે. ઓકે મેડમ, થેન્ક યુ વેરી મચ, હેવ અ નાઇસ ડે. બાય ધ વે, કાલે સન્ડે છે તો 11 વાગે ફિક્સ ને? ફિક્સ. ઓકે. વિરેન, તારો ફોન આપીશ પ્લીઝ, મને છે ને કોલ કરવો છે એક અર્જન્ટ. મારો ફોન બંધ થઈ ગયો. ઇટ્સ ઓકે, ઇટ્સ ઓકે. એક કામ કર ને, ત્યાં સુધી તું સરનો કોલ પતાવી દે ને. ઓકે. હેલો. ઈ બોલ બોલ, ચા આજો આજો મારા ફોનમાં આમડા. હેલો. હાય સ્વેતા, પ્લાનમાં થોડો ફેરફાર થયો છે. એક વાગ્યાની જગ્યાએ આપણે 11 વાગે મળીશું, ઠીક છે? ઓકે, બાય. તમે તમારી લાસ્ટ વિઝિટ વખતે મારા ગ્રુપ ઓફ ડોક્ટર્સ ને દિવાળી વખતે સિંગાપુર ટૂર્સ ને ટિકિટો નું કમિટમેન્ટ આપી ગયા હતા ને? જી સર, જી સર, નેક્સ્ટ વિઝિટ સુધીમાં બધું કન્ફર્મ કરાવી દઈશ. સર, યે રાજ છે. હેલો સર, આઈ એમ રાજ મહેતા ફ્રોમ સેવન સીઝ ફાર્મા. ઓ, સેવન સીઝ ફાર્મા, વાવ. તમે રેગ્યુલર આવતા રહેજો. તમારી વિટામિન ફોર ટેબ્લેટ નું રિઝલ્ટ સારું છે. કેટલીક તો હું શેર પણ કરી દઉં છું. શ્યોર સર, હું તમને બીજા સેમ્પલ્સ આપી રાખું છું. યા યા, શ્યોર. મુરલી, જી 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 જી, પાકા પાકા. નેક્સ્ટ વિઝિટ? હા, નોટ ટુ વરી સર. ઓકે સર, થેન્ક યુ સો મચ, હેવ અ નાઇસ ડે. થેન્ક યુ. હા, પેલો 11 વાગ્યાનો પ્લાન પાકો છે ને? કોણ સો પ્લાન? અરે કયો પ્લાન રાજ? પેલો. અરે મને તો કે, અરે પણ સાંભળ, જવા દે. અરે વાત તો કે નીકળે જાય, વાત છે. હેલો. હેલો રાજ બેટા. હા પપ્પા. હા, મજામાં બેટા? હું એકદમ મજામાં છું. અરે તમે કેમ છો? અને મમ્મી કેમ છે? બસ બધા મજામાં. મમ્મી, હવે છોડને, હવે તું રેખાને ફોન આપને. હા, હમણાં આપો, હમણાં આપો. રેખા આંટી, પપ્પા વાત કરવા માંગે છે. હું શું કહું છું રેખા, મારે છે ને, મારા દાંતની અંદર છે ને રૂટ કેનાલની ટ્રીટમેન્ટ કરાવવી છે. હું ચેકઅપ માટે આવી જાઉં? ના, મને જરૂર નથી લાગતી. તને શું જરૂરી લાગે છે? મને લાગે છે કે તારા મગજનો રૂટ કેનાલ કરાવવો પડશે. જો ત્યાં પાછા મૂકું છું. રસોડામાં બિલાડી આવી ગઈ લાગે છે, મારે મૂકવો પડશે. શું થયું આંટી? બિલાડી આવી ગઈ છે. બિલાડી ક્યાં? તને નહીં સમજાય. બાય ધ વે, મારે સમજવું પણ નથી. પ્રિયા, આ બિલાડીની વાર્તા બહુ જ લાંબી છે. રાજ, કાલે સન્ડે છે, ભાવનગર ફરવાનો પ્લાન નથી તારો? મારે તો જવું જ છે આંટી. પણ જેને અહીંની જ્યોગ્રાફી ખબર છે એ લઈ જાય તો જ જવાય ને આંટી. તમે મને સામેથી પણ પૂછી શક્યા હોત, હું ના ના પાડું. તો પછી હા પાડી દો. કાલે સવારે 10:30 વાગે તક્તેશ્વર મહાદેવ મંદિર, બોલોડા. તક્તેશ્વર? તક્તેશ્વર મંદિર સિવાય બીજું ઘણું બધું છે ભાવનગરમાં જોવાલાયક. હા હા, એ તો છે જ, પણ પહેલા ત્યાં તો જઈએ. પણ કેમ?
એની પાછળ પણ કોઈ લાંબી વાર્તા છે કે શું? હા છે, કાલે રસ્તામાં કહું. સમજી ગઈ, પણ તમારી સાથે કોઈ આવું કરે તો? અરે અમારા બે વચ્ચે તો આવું કોલેજ ટાઈમથી ચાલ્યા જ કરે છે, ક્યારેક એને માર પડે તો ક્યારેક. નાલાયક, શરૂ થતા પહેલા જ બ્રેકઅપ કરાવીશ. મને બોલા આપ અભી અભી બહુ જ ઇનોસન્ટ છે, મારો ફ્રેન્ડ હે ને, ગુજરાતી શીખી રહ્યો છે. હાય, કેમ આટલો ટાઈમ લગાડ્યો? થોડું લેટ થઈ ગયું. ક્યાંનો વેટ કરું? હવેથી નહીં કરું. ઇટ્સ ઓકે ના? ફાઇનલી આવી ગઈ. આવું છે, તું બોલાવે ને હું ના આવું. આગળથી ક્યારે તું આ તો ચીટિંગ કહેવાય ને. હા, આપણે તો એક વાગે ચીટિંગ એમ મેડા નલાયક જી, કેટલી છોકરીઓને લાઈન આપે છે ને? અરે કોણ મારી વાત કરે છે? અરે પણ સામે ઓરે ઓરે અરે યાર મારી પાસે બેનને લઈને આવ્યો છે, તારી બેનને. વોટ? યે સિસ્ટર કે તોય તકલી, બાબી કે તોય તકલી, લોચા લાગે છે. ચૂપ રહે ને યાર, શટ અપ. બાય ધ વે, સિસ્ટર પણ નહીં, બાબી પણ નહીં, તો શું? પ્રિયા. સફર છે, નવી જિંદગીની સફર છે, નવી રાહો છે, નવા હમ સફર છે. ઓ નવી રાહો છે, નવા હમ સફર છે. સફર છે, નવી રાહો
અરે રતન સિંહ તમે અહીંયા? અરે હા, આ લખુભા ને જરા દવા જોઈતી હતી તે એમની હારે આવ્યો છું. અચ્છા અચ્છા સાહેબ, આ દવા મેડિકલમાં નથી તો અહીંયા ક્યાં મળશે? અચ્છા લાવ. ઓ હે, એક મિનિટ જલ્દી મારો કે એ વિરેનિયા, આ તારી કંપનીની રોમટેક ટેબ્લેટ છે જો. એ સોરા દવા કનાથ. અરે પરેશભાઈ, તમને કીધું તો હતું, કેમ નથી લાવ્યા? એ ભાઈ, જકાત નાકા વાળા ડોક્ટર ભૂત નું પ્રિસ્ક્રિપ્શન છે અને આ દવા છે ને એના કેમિસ્ટ પાસે જ મળે. હું રાખીશ ને તો કોઈ નહીં લઈ જાય. હું અને પડી પડી એક્સપાયર થઈ જશે, સમજો કે નહીં? વાત કરે હે. એટલે આ દવા લેવા મારે ન્યા જવું પડશે? તું આ મેડિકલ વાળા પર ઠોકેશ, ઈ વળી ડોક્ટર પર. અંદર ભેગા થાય ને મને ગોળી પીવડાવોસ? ખબર ન પડતી કે ગોળી કોને મારું, તને ઈને કે પછી ડોક્ટર ભૂતને? એ બાપુ, ડોક્ટર ભૂતને. હાલો બાપુ, ભડાકે દઈએ, પકડ હલાવો બાપુ. હેલો સર, હાય, મીટ માય ફ્રેન્ડ્સ. હેલો સર. હેલો સર. કમ, લેટ્સ ગો. શ્યોર સર, મોડું પછી. બાય. ઓકે બાય. આઈ મસ્ટ ટેલ યુ ધેટ યુ હેવ ગોટ અ વેરી ટેલેન્ટેડ એમઆર. છેલ્લા 2 વર્ષથી રાજ ભાવનગરના ડોક્ટર ગ્રુપમાં માત્ર વિઝિટર્સ નહીં, પરંતુ સાથે સાથે સમયસર ફ્રી ઓપીડી કેમ્પ, ફ્રી મેડિકલ ચેકઅપ વગેરે જેવી એક્ટિવિટીઝ પણ કરે છે. અને સાથે સાથે પર્સનલ રિલેશન એક્ટિવિટીઝમાં મેરેજ એનિવર્સરી કે બર્થડે વિશેષથી તમારી કંપનીની એથિકલ ઇમેજ પણ ઊભી કરી છે. ગુડ. વેલ ડોક્ટર, એટલા જ માટે તો રાજને આ વર્ષે સ્ટેટ ચેમ્પિયન એવોર્ડ આપ્યો છે. વાવ, કોંગ્રેચ્યુલેશન્સ રાજ. થેન્ક યુ સો મચ મેમ. ઇનફેક્ટ રાજના જ ઇનિશિયેટિવને કારણે આજે અમે અહીંયા, યુ નો, ડોક્ટર એક્ટિવિટી કેમ્પેન હેઠળ આ સ્પેશિયલ ગિફ્ટ. ઓ, થેન્ક યુ મિસ્ટર જાની, પણ મારે આની જરૂર નથી, કારણ કે મારે ત્યાં આવતા એમઆરના મેડિકલ રિપ્રેઝન્ટેશનને જોઈને અને સાથે સાથે દવાની ક્વોલિટીને જોઈને જ હું પ્રિસ્ક્રાઇબ કરું છું. ઓકે, એબ્સોલ્યુટલી રાઈટ મેડમ, બટ યુ નો વોટ, આઈ એમ અ ડોક્ટર, નોટ અ બિઝનેસમેન. ઓકે. અરે વાહ, this is a really exciting offer. Madam, this campaign is only for lady doctors like you. Well, tamari company calcistep ane woofer xc tablets to rajni regular visit na karane thodi gani prescribe karu chu, pan have thi medical ma bande no stock khute nahi e jota rejo. Thank you so much. Madam, aaje tamara attached medical store ma stock full karavi dau chu ane એક્સ્ટ્રા સ્કીમ પણ કરાવી દઉં છું. ઓકે, તો નીકળીશું? બિલકુલ,
Thank you so much, ma'am. Thank you. Have a nice day. Bye-bye. May I come in, sir? Thank you. 10 injections. ભાઈ તમારી બધી વાત સાચી છે પણ 215 MRP-વાળા સેમ ઇન્જેક્શન્સ બીજી કંપનીવાળા મને નેટ રેટ 95 રૂપિયામાં આપે છે તો તમારી તો MRP 250 રૂપિયા છે યાર તમારે તો મને આમાં કંઈક એ જ હું તમને 90 નેટ રેટ પર આપી દઉં તો 90 રૂપિયા તો ડન ઠીક થઈ જશે બેટા ચિંતા ના કર હમણાં પપ્પા દવા લઈને આવતો જશે લો ભાઈ આ તમારા ઝેરી મેલેરિયાના 10 ઇન્જેક્શન 2500 રૂપિયા થયા આપો 1500 રૂપિયા છે અત્યારે બાકીના હું પછી આપી જઈશ ભાઈ આ પછી છે ને એ ક્યારેય પછી આવતું જ નથી અને એમ પણ મારે આ અધૂરો કોર્સ ના સમજ્યા એટલે તો કહું છું અત્યારે ઇન્જેક્શન આપી દો બાકીના રૂપિયા હું પછી આપી જઈશ જો ભાઈ આ એક ઇન્જેક્શન છે ને એ 250 રૂપિયાનું છે એટલે 2500 રૂપિયા થયા અને આ બધા ઇન્જેક્શન હું તમને 1500માં ના આપી શકું એટલે પહેલા તમે પૈસા લઈ આવો ને પછી વાત કરજો જાઓ અચ્છા ડોક્ટર પ્રકાશ સાથે વાત થઈ ગઈ છે 500 વાયલ્સ હું સ્ટોકિસ્ટ પાસે મોકલાવું છું એમઆરપી 250 પણ નેટ રેટ 90 રાઈટ અને હા કેલ્સીસ અને વુફર એક્સટીનું પણ 20% ડિસ્કાઉન્ટ કરી આપું છું તો સ્ટોક કરી લેજો શું વાત છે આ વખતે નવી સ્કીમ છે મિસ્ટર આવી ઓફર્સ તો હવે આવતી રહેવાની કમ ઓન ગાઈઝ લેટ્સ ગો આવો સર Very good job, Dad. Thank you so much, sir. Thank you. Well done, Raj. Thanks a lot, sir. અત્યારે જે રીતે તું મહેનત કરી રહ્યો છે ને એ દિવસ દૂર નથી કે તું અમદાવાદમાં જ એરિયા બિઝનેસ મેનેજર તરીકે પ્રમોટ થઈશ. Thank you very much, sir. It's really great of you. Just a minute. જો આવી રીતે કામ કરતો રહીશ ને તો પહેલા એરિયા મેનેજર પછી રીતે વાત કરી એનાથી આપણા કંપનીની ગુડવિલ પણ વધશે લેટ્સ અરેન્જ અ વેક્સિનેશન કેમ્પ ઓકે સર પણ આપણા વેક્સિન્સ તો ઘણા મોંઘા છે ને અરે ડોન્ટ વરી રાજ ફ્રીમાં આપી દઈશું હું આજે જ સ્ટોકિસ પાસે 2000 વાયલ્સ મોકલાવું છું ધેટ્સ ગ્રેટ સર થેન્ક યુ વેરી મચ હું ચમાડીમાં પ્રાઇમરી સ્કૂલથી જ આ કેમ્પની શરૂઆત કરી દઉં છું ઓલ રાઈટ ઓલ ધ બેસ્ટ ઇન ધેટ કેસ થેન્ક યુ સર થેન્ક્સ અ લોટ હાઉ ત્રિપાઠીજી ચલો ઓલ ધ બેસ્ટ થેન્ક યુ સર થેન્ક યુ પ્લીઝ થેન્ક યુ છોટું પેલા બે ક્યાં છે આ ફોન કેમ નથી ઉપાડતા ખબર નહીં ક્યાં ગુડાણા છે મેડમ સેમ્પલ મિસ્ટર મુરલી તમને ખબર છે ને કે હું સેફોર્ડ એક્ઝામ જેવી હાયર એન્ટીબાયોટિક નથી લગતી મને લિવોફ્લોક્સેસિન અને ડોક્સીસાયક્લિન જેવી કન્વેન્શનલ એન્ટીબાયોટિક થી રિઝલ્ટ મળી જાય છે તો પછી આવા સેમ્પલ અહીંયા શું કામ લાવ્યા છો સારી મેડમ આવ્યા છો તો ઘરે થઈને જજો રાજ ભાવનગર છે પણ પ્રિયા મળશે શ્યોર શ્યોર મેડમ આમ પણ મારે પ્રિયાનું થોડું કામ તો હતું જ મેડમ વાત એમ છે કે મેં એક ડ્રામા કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કર્યું છે એટલે પ્રિયા પાસેથી થોડુંક ગાઈડન્સ જોઈતું હતું શ્યોર તારા શું કામ પૂરું લઈ લે ને પ્રિયા પ્રિયા જ્યારથી મેં તને જોઈ છે ને મને પ્રેમ થઈ ગયો છે હા પ્રિયા તું છોડી દે એને હું તને એનાથી પણ વધારે ખુશ રાખીશ તું મારો વિશ્વાસ કર પ્રિયા ટ્રસ્ટ મી ખરેખર
તે તો મારા દિલની વાત કહી દીધી. સાચે જ, હું એની બકવાસ વાતોથી થાકી ગઈ છું. એ તો બસ સક્સેસ પાછળ જ ગાંડો છે, એને મારી તો કઈ પડી જ નથી. હવે રાજ તો સ્ટેન્ડ કરતા હું. મને તારી પર બહુ વિશ્વાસ છે, પણ પેલા બે હરામખોરો પર મને આટલો વિશ્વાસ નથી, ધરાતા જ નથી એ લોકો. એ બધું ઠીક, પણ તે મારા પર શક કેમ કર્યો? તો સાંભળ, એક અઠવાડિયા પહેલા બંને મહાશય બોટાદનું કામ પૂરું કરીને લાઠીદળની પીએચસી ડિસ્પેન્સરીમાં બપોરે 3 વાગે ઘૂસ્યા. ત્યારે બિચારી નર્સ ત્યાં એકલી હતી. Hi. Oh, hi. You looking beautiful. Thank you so much. Oh. Actually, રસ્તામાં બાઇક પરથી પડી ગયો તો. Oh. મારો પગ મચકોડાઈ ગયો છે. એમ. હા. આવો ને અંદર મસાજ કરી આપું. Thank you. Okay. આપણે જે ફ્રી વેક્સિનેશન કેમ્પ કરવાનો છે ને, એમાં હું તારી સાથે જ રહીશ, અને ત્યાર પછી આપણે બંને ફરવા જઈશું. તો કહીશ ત્યાં. કરી જાય છે સાચી લાગે છે.
તારીઓની વાર્તા તારી આંખો શું જાદુ કરી જાય છે Thank you.
મારો દીકરો જીવતો હોય. 1500 રૂપિયા છે અત્યારે. ભૈયા પછી છે ને એ ક્યારેય પછી આવતું જ નથી. અત્યારે ઇન્જેક્શન આપી દો એટલે 2500 રૂપિયા થયા, અને આ બધા ઇન્જેક્શન હું તમને 1500માં ના આપી શકું. What happened, Priya? Thank you, Raj. Thank you for your precious gift. अब बद्दू तारा पिला वैक्सीनेशन कैंप ना कारणे थायु जे. रिपोर्ट्स प्रमाणे ता वैक्सीनेशन ना कारणे च थायु जे. नहीं आंटी नहीं. मने समझातो ज नथी के आवु केवी रीतना बने. जो प्रिया મારી અમદાવાદ ઓફિસમાં વાત થઈ ગઈ છે, અને એમ પણ હું કાલે અમદાવાદ જાઉં છું. તો પ્રિયા મારી વાત સાંભળ. પ્રિયા, પ્રિયા, હા પપ્પા. હેલો રાજ બેટા. હા હું કાલે અમદાવાદ આવું છું, અને પરમ દિવસે મારી મીટિંગ છે. હા હા બેટા, આવી જા આવી જા. હા જરા રેખાને ફોન આપ. હેલો. હેલો, હું શું કહેતો છો? સુરેખાને ફોન આપતો. સુરેખાને? પણ હું તો માત્ર તારા હાલચાલ પૂછવા માટે ફોન. લાવો. હા રેખા, એક એડ્રેસ લખતો. હા હા એક મિનિટ. હા બોલ. ડોક્ટર હેવન લંડનથી આવ્યા છે, ડેન્ટિસ્ટ છે. નહેરુનગર આંબાવાડી. ઓકે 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 ઓકે. હા હા થેન્ક યુ થેન્ક યુ. હા લો, કાલે છે ને તૈયાર રહેજો. નેહરુનગરમાં ડોક્ટર હેવન આવ્યા છે લંડનથી. એમનું ક્લિનિક છે. તમારી રૂટ કેનાલ માટે રેખાએ એમની એપોઇન્ટમેન્ટ લઈ લીધી છે. હા રેખા મારું કેટલું બધું ધ્યાન રાખે છે. ડોક્ટર હેવન ફ્રોમ લંડન. ધીરે ધીરે મારું હાર્ટ બેસી જશે. અરે પપ્પા, આ શું થયું તમને? ના પૂછે તો સારું છે બે. હેલો સર. યસ હેવન મેડમ ક્યાં મળશે? સર પ્લીઝ તમે અંદર જઈ શકો છો. ઓ થેન્ક્સ. વેલકમ સર. ડોક્ટર હેવન. હેવન હેવન એ નથી. આવશે, હમણાં આવશે ચોક્કસ. હેવન ત્યાં સીટ ખાલી. હેવન ડોક્ટર હેવન. ક્યાં ગયા હેવન બેન? ટ્રીટમેન્ટ કેવી રીતે કરત? ભયંકર અવાજ કોનો છે?
ડોક્ટર ચીટિંગ છે. કોઈ રોકો ને પકડો. અરે પકડો, હાર પાછી જવો ના જોઈએ. પકડી રાખો. તમને ખબર નથી પડતી આ મારી હાલત શું કરશે. પપ્પા પપ્પા હે વન. આરામથી આરામથી. સરકારી સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે નાર્કોટિક ડ્રગ એક્ટમાં બદલાવ થયેલ હેઠળ ખાસ કરીને કોડિન ફોસ્ફેટ અને સ્યુડો એફિટ્રેઇન જેવી નશીલી દવાઓનો ઉપયોગ ફાર્મા કંપનીઓ કફ સિરપ અને ટેબ્લેટ બનાવવામાં કરતી હોય છે. આવી ડ્રગ્સનો નશીલા દ્રવ્યો તરીકેનો ઉપયોગ રોકવા માટે સ્ટોકિસ્ટ, મેડિકલ સ્ટોર્સ અને ડોક્ટર્સમાં આવી દવાઓનો બલ્ક ઓર્ડર બુકિંગ રદ કરવામાં આવ્યું છે અને બેન લગાવવામાં આવ્યું છે. Vaccination camp. Thank you, Raj, for bringing it to our notice. Well, we are glad to have a responsible employee like you. Thank you so much, sir. Raj, this is for you. Sir, aa shu che? You have been promoted as a area business manager. અમદાવાદમાં તારી અંદરમાં બે અને ભાવનગરમાં એક એમઆર છે. કાલે જ ભાવનગર જા ને તારી જગ્યાએ નવા એમઆરને રિક્રુટ કરી લે. થેન્ક યુ સો મચ સર. વેલ, કોંગ્રેચ્યુલેશન્સ રાજ. થેન્ક્સ અ લોટ સર. પ્લીઝ. વેલ રાજ, અત્યારે અમદાવાદમાં વેકેન્સી છે એમઆરની. મેં એક સિનિયર એમઆરને હમણાં ઇન્ટરવ્યૂ માટે બોલાવ્યા છે. ઓકે સર. પણ આ પદવી સંભાળતા પહેલા તારે મારું એક નાનું કામ કરી આપવું પડશે. શ્યોર સર, બોલો ને. બલરાજ, અત્યારે આપણા ગોડાઉનમાં 50,000 કોડક સિરપનો સ્ટોક પડ્યો છે. યુ હેવ ટુ મેક શ્યોર કે તારા એમઆરના પર્સનલ ઓર્ડર્સથી એ બધો સ્ટોક માર્કેટમાં લિક્વિડેટ થઈ જાય. પણ સર, એમાં યુઝ થયેલા ડ્રગ પર તો બેન આવી ગયો છે ને? બલરાજ, ડુ યુ નો ધ વર્થ ઓફ ધેટ સ્ટોક? ઇટ્સ 40 crore rupees. And we are not at all in a position to bear any kind of loss. Right? Exactly. I hope now you understand. પણ સર, એથિકલી તો એ ખોટું કહેવાય. આપણે આમ કેવી રીતના કરી શકીએ? નહીં સર, હું આ નહીં કરું. એથિકલી તમને જે જવાબદારી સોંપવામાં આવે ને એ તમારે પૂરી કરવાની હોય. અધરવાઇઝ વોટ એવર સર, હું આ નહીં જ કરું. I'll escalate this to Sahani sir. May I come in, sir? Please come in. Sir, I want to tell you something. સર, મિસ્ટર ગુંજન જાની મને ઇલીગલ કામ કરવા માટે ફોર્સ કરી રહ્યા છે. સર, જે દવા ઉપર બેન લાગી ગયો છે અને સેલ કરવાની વાત કરી રહ્યા છે. સર, હાઉ કેન વી ડુ ધેટ? કોઈની જિંદગી સાથે આપણે કેવી રીતના રમી શકીએ? સર, મેં એમને કહ્યું કે આ અનએથિકલ છે, તો મને કહી રહ્યા છે કે હું જે ઓર્ડર્સ આપું એને તમારે ફોલો કરવા જ પડશે. વન મિનિટ. ગુંજન જાની અને આર કે ત્રિપાઠીને અંદર મોકલો ઇમિડિયેટલી.
મંજન ત્રિપાઠી આવું શું સાંભળી રહ્યો છું? હાઉ કેન વી ડુ ધીસ? આપણે લોકોની જિંદગી સાથે રમત રમી ન શકીએ. ધીસ ઇઝ વોર્નિંગ. ડિસ્પોઝ કરી દો જે સ્ટોક બચ્યો છે. રાજ સર, થેન્ક્સ અગેન. પ્રાઉડ ટુ હેવ એન એમ્પ્લોય લાઈક યુ. વેઇટિંગ ગુંજન્સ ચેમ્બર. Mr. Gunjan, try to understand the situation. What you did is wrong. He jab seedhi ungli se na nikle to ungli teedhi karna se. એ હમણાં આવતા જશે. હા બિલકુલ, આવો પ્લીઝ. હલો. હા મોકલી દો એમને. યા ઇઝ કમિંગ. ઓકે. બહુ સિનિયર છે. પણ છેલ્લા ઘણા વખતથી ધોની છે. પણ અમદાવાદના સારામાં સારા ડૉક્ટર સાથે એમનો બહુ જ સારો રેપો છે. આપણે આ જ રેપોનો એડવાન્ટેજ લઈ એને બિઝનેસમાં કન્વર્ટ કરવાનો છે. મે આઈ કમ ઇન સર? હા આવો ને પ્લીઝ. સર તમે પ્લીઝ બેસો ને. તમને ઓળખાણ પડી? યસ મિસ્ટર ત્રિવેદી, સે સમથિંગ અબાઉટ યુ. મારા બે દીકરાઓ છે, બંને બંને આઈટી એન્જિનિયર છે. કોલેજમાંથી જ પ્લેસમેન્ટ મળી ગયું હતું. 60,000 રૂપિયા કમાય છે. વેલ મિસ્ટર ત્રિવેદી, તમારે 21 વર્ષમાં 5 કંપનીઓ કેમ ચેન્જ કરવી પડી? પહેલી કંપની જોઈન કરી વન્ડર ફાર્મા. કંપની નવી જ હતી, બહુ મહેનત કરી. કંપનીનું સેલ મહિનાનું 2 લાખનું હતું, એમાંથી 10 લાખ સુધી પહોંચાડ્યું. ખાલી અમદાવાદમાં અમે 3 MRA મળીને, પણ કંપનીને સેલ્સ ગ્રોથ જોઈતો હતો એટલે પ્રમોશન મળવાને બદલે ટ્રાન્સફર ઓર્ડર મળી ગયો મુંબઈનો. એટલે પછી મજબૂરીમાં કંપની છોડવી પડી. એમાંની પણ લાઈફ હોય, કંપની શું કામ વિચારે? હું મુંબઈ ગયો હોત, પણ દીકરો 12માં હતો. એક બાજુ ઘર ચલાવવાનું, બીજી બાજુ ફાર્મા માર્કેટિંગમાં વધી રહેલી કોમ્પિટિશન, એમાં ટકવાનું, કુટુંબની જવાબદારી. કેટલું કેટલું મેન્ટલ પ્રેશર. બાકીની કંપનીમાં પણ આવું જ થયું.
Well, Mr. Trivedi, I understand. જુઓ, તમને અહીંયા સ્ટ્રેસ ફ્રી એન્વાયરમેન્ટ મળશે. ઇનફેક્ટ, તમારા જેવા એક્સપિરિયન્સ અને બાહોશ એમ્પ્લોયની આ કંપનીને પણ જરૂર છે. તમે ઈચ્છો તો આવતીકાલથી જ જોઈન કરી શકો છો. થેન્ક યુ. થેન્ક યુ. થેન્ક યુ વેરી મચ સર. હું તમને ફરિયાદનો કોઈ મોકો નહીં આપું. સર, કોંગ્રેચ્યુલેશન્સ સર. તમે મારા થનારા મેનેજર છો સર, કહીને મને શરમાવશો નહીં. ના સર, કોઈ પણ માણસ માત્ર હોદ્દાથી સર કહેવાને લાયક નથી થઈ જતો, પણ એનો એક્સપિરિયન્સ, એની સિનિયોરિટી એને સર કહેવાને લાયક બનાવે છે. અને મારા માટે તો આ બંને બાબતે તમે જ સર છો. શીરો બનાવ્યો છે. બેટા, શું વાત છે બેટા? તને ભાવતો શીરો બનાવ્યો છે આજે. મમ્મી, કાલથી એક મહિના માટે હું ભાવનગર જાઉં છું. કેમ? આંટી, પ્લીઝ મારી વાત માનો, આવું કાંઈ નથી. થેન્ક યુ વેરી મચ. શું વાત છે, તારી સાથે મુરલીને પણ લઈ લીધો તે? હા, એક્ચ્યુઅલી શું છે, એની કંપનીમાં ટાર્ગેટ અચીવ કરવામાં થોડા લોચા હતા, એમ પણ એ બીજી કંપની શોધી જ રહ્યો હતો એટલે મેં ઉઠાવી લીધો. કોંગ્રેચ્યુલેશન તને પણ. થેન્ક યુ સર. રાજ, આ શું છે? કંઈ સમજાતું નથી. એક બાજુ આ સર્ક્યુલર આવે છે જેમાં કોળા કપ સિરપ બધી પાછી મોકલવાની છે,
અને બીજી બાજુ 10,000 બોટલો આવે છે. વોટ? તમે કામ કરો, અત્યારે ને અત્યારે આ બધી જ કોડા કફ સિરપની બોટલ્સ પાછી મોકલી દો. આપણે કોઈ ઇલીગલ કામ નથી જ કરવું, અને એમ પણ નાર્કોટિક્સ એક્ટ મુજબ આ બહુ જ મોટો ક્રાઇમ છે. પણ હું કંપનીને શું જવાબ આપીશ? એ હું વાત કરી લઈશ. તમે બસ આ બધી જ બોટલ્સ પાછી મોકલી દો. ઓકે. અને કાલે કેમ ના દેખાયો? ધૂળેટીના દિવસે આખો દિવસ દેખાયો જ નહીં. ભાઈ કાલની તો વાત જ ના કરતો. યાદ છે તને? આજથી 2 વર્ષ 3 મહિના અને 4 કલાક પહેલા તું આજ હોસ્પિટલમાં મારી ચેમ્બરમાં તારું બધું લઈને મારા ઉપર પડી હતી. નહીં એટલે કે તું તારા બધા રિપોર્ટ્સ લઈને મારા ઉપર પડી હતી ને. બસ બસ એ દિવસથી હું તારા પ્રેમમાં પડ્યો ને હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. હોળી રમવા આવ્યો બકા? ગુડ બોય. એક મિનિટ, બકો તો બાકી રહી ગયો. બકા તું રમી? અને હમણાં જ અમારા અમદાવાદના સંવાદદાતા પાસેથી મળી રહેલી માહિતી મુજબ ગઈકાલે મોડી રાત્રે ધોળકામાં નાર્કોટિક એક્ટ હેઠળ આવતી કફ સિરપનો 10-12 જેટલી બોટલ્સનો એક સાથે નશો કરવાના ઈરાદે પીવામાં આવતા 8 જેટલા લોકોના મૃત્યુ થયા છે અને 46 જેટલા લોકોને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા છે. તો આ તમામ ઘટના બાદ તરત જ એક્શનમાં આવેલ હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા આજે ધોળકામાં ફરજી પ્રેક્ટિસ કરતા ડોક્ટર્સ સામે છાપો મારીને 7સીઝ કંપનીની કોડક કફ સિરપનો 500 જેટલી બોટલનો જથ્થો બરામદ કરવામાં આવ્યો છે. અને તે જ સમયે ત્યાં આ દવાઓની સપ્લાય કરવા આવેલા 7સીઝ કંપનીના મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ હરીશ ત્રિવેદી અને ડોક્ટરની ધરપકડ કરવામાં આવી. અત્યારે આપણી સાથે 7સીઝ ફાર્માના બિઝનેસ મેનેજર ગુંજન જાની આપણી સાથે છે. ગુંજનજી, આ સમગ્ર વિવાદ સંદર્ભે આપનું શું કહેવું છે? વેલ, જવાબમાં તો હું તમને અપ્રૂવ બતાવી શકું. માય કંપની લેટર હેડ કે જે ક્લિયરલી મેન્શન કરી રહ્યું છે કે કોડક સિરપનો બધે બધો સ્ટોક હવે માર્કેટમાંથી લગભગ 3 મહિના પહેલા જ પાછો ખેંચી લીધો છે. આઈ ડોન્ટ નો, આઈ રિયલી ડોન્ટ નો કે મિસ્ટર હરીશ ત્રિવેદીની પાસે આ 500 બોટલ કેવી રીતે આવી. વેલ, અમે તો અમારા તરફથી ઇન્વેસ્ટિગેશન કરી જ રહ્યા છીએ અને મને પર્સનલી એવું લાગી રહ્યું છે કે કદાચ એવું બને કે એમણે થોડા ઘણા પૈસાની લાલચમાં આ સ્ટોક પોતાની પાસે રાખી લીધો. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે અને વિશેષ અહેવાલો માટે આપ જોડાયેલા રહો પીટીવી સાથે. રજા લઈશ, નમસ્કાર. ગુડ મોર્નિંગ. હેલો સર. સર, મેં હમણાં જ તમારો ઇન્ટરવ્યુ ટીવી પર જોયો. સર, હું હરીશભાઈને બહુ જ સારી રીતે ઓળખું છું. એ ક્યારે આવું ના કરી શકે. રાજ, ધેટ્સ નન ઓફ યોર બિઝનેસ. ઓલરાઈટ. એક મિનિટ સર, જો કંઈ ખોટું થતું હશે ને તો એ મારો બિઝનેસ છે અને એ તો હું નહીં જ થવા દઉં. નેવર. હવે ધ્યાનથી સાંભળ. હે પ્રભુ, હે ઈશ્વર, બસ એટલી છે દુઆ. હે પ્રભુ, હે ઈશ્વર, બસ એટલી છે દુઆ. ન પગલા પડે સદા. હે પ્રભુ.
કઈ સમજમાં નથી આવી રહ્યું. પ્લીઝ તમે જલ્દી પોલીસ સ્ટેશન પહોંચો. ડોન્ટ વરી રાજ, હું પહોંચું છું ત્યાં, તું પણ ત્યાં પહોંચ. ડોન્ટ વરી, આઈ વિલ બી ધેર સૂન. ઓકે. હરીશભાઈ, આ બધું પોપટા. રાજભાઈ, સેલ્સ મીટિંગ પછી ગુંજન જાની અમારી સેલરી અને એક્સપેન્સીસ બંને રોકી રાખ્યા હતા, જેથી કોડેક સિરપનું અમે પર્સનલી બુકિંગ કરાવી શકીએ અને એનું લિક્વિડેશન કરાવી શકીએ, જેથી કંપનીને કોઈ નુકસાન ન થાય. તો પછી તમે લોકોએ મને કહ્યું કેમ નહીં? કેવી રીતે કહીએ? ધમકી આપેલી અમને નોકરીમાંથી કાઢી મૂકવાની. રાજભાઈ, બીજી એક વાત. હા ના, પોપટ શું વાત છે, બોલ, પ્લીઝ બોલ. ચમાડી ગામના બાળકોના કેમ્પમાં પણ ગુંજન જાની અને કંપનીનો જ વાંક છે. વોટ? ગુંજન જાની પણ કઈ રીતે? હું એક્ચ્યુઅલી મેં આગળ ઓફિસ બહાર ઊભો હતો અને વેક્સિન હોત તો વાત બરાબર હતી, પણ આ તો ઘણો મોટો સ્ટોક છે. હવે હદ થાય છે. અરે આટલો બધો સ્ટોક કેવી રીતે? સર, પણ આપણા વેક્સિન્સ તો ઘણા મોંઘા છે ને. અરે ડોન્ટ વરી રાજ, ગુડ આફ્ટરનૂન મેડમ. ગુડ આફ્ટરનૂન હરીશ ત્રિવેદીના જામીન. છોડી દો આમને. એક્સક્યુઝ મી, પ્લીઝ સાઇન હિયર. યસ શ્યોર. Thank you very much, madam. It's all right. Sahib, અમે તમારો ઉપકાર કેવી રીતે ચૂકવીશું? આવો સર. અંકલ, મને પૂરેપૂરો વિશ્વાસ. ચલો ફટાફટ, રાજભાઈ આવી ગયા. મિસ્ટર રાજ, તમને નથી લાગતું કે નાર્કોટિક કેટેગરીની ડ્રગ ડોક્ટરને વેચીને હરીશ ત્રિવેદીએ બહુ જ ગંભીર ગુનો કર્યો છે? હરીશ ત્રિવેદી 8 લોકોની મોતના જવાબદાર છે. શું તમે એમની સાથે છો? શું તમે એમને છોડાવવા આવ્યા છો? શું તમે એમને છોડાવશો? રાજ મહેતા, જવાબ જવાબ મિસ્ટર રાજ, જો છે રે દવાનો તો મોટો દલાલ જ આ છે, પછી તો બચાવશે જ એને. મારો એને, મારો. પ્લીઝ સાયલેન્સ. દવાનો અસલી દલાલ કોણ છે? એનો જવાબ તમને કોર્ટમાં મળી જશે. હું રાજ મહેતા. જ્યાં સુધી સેવન સિસ ફાર્માની કરપ્ટ સિસ્ટમને દુનિયા સામે ખુલ્લી નહીં કરી દઉં ને, હું શાંતિથી નહીં બેસું. અને આ મારું કમિટમેન્ટ છે. હું કહેતી હતી ને પ્રિયા, રાજ ઇઝ જેન્યુઇન. એ વખતે પણ એનો કોઈ વાંક નહોતો. લક્ષ્ય તરફ આગળ વધવાનું જે ધાર્યું છે એ કરવાનું, અડગ રહીને ઉગરવાનું, સામા પાણીએ તરવાનું. જે ધાર્યું છે એ કરવાનું, સામા પાણીએ તરવાનું. નાર્કોટિક કેટેગરીની ડ્રગ ડોક્ટરને વેચીને હરીશ ત્રિવેદીએ બહુ જ ગંભીર ગુનો કર્યો છે. હરીશ ત્રિવેદી 8 લોકોની મોતના જવાબદાર છે. શું તમે એમની સાથે છો? અરે દવાઓનો તો મોટો દલાલ જ આ છે. મારો એને, મારો.
મને પર્સનલી એવું લાગી રહ્યું છે કે કદાચ કદાચ એવું બને કે એમણે થોડા ઘણા પૈસાની લાલચમાં આ સ્ટોક પોતાની પાસે રાખી લીધો. મારો એને મારો. Your confidence, Raj. But ध्यान रखिए, क्या
તું પણ જેલના સળિયાની પાછળ ના પહોંચી જા. બસ ગુંજન, તારી આ નોટંકી બંધ કર. એ તો સમય જ બતાવશે. આ ચહેરાને ધ્યાનથી જોઈ લે. આ હરીશ ત્રિવેદી નથી, રાજ મહેતા છે. તારી આ સેવન સીસ ની કેલ સિસ્ટમ ને બરબાદ કરી નાખી છે, એક્સપોઝ કરી નાખી છે, અને એ મારું કમિટમેન્ટ છે. વેલ, ઇન ધેટ કેસ, વિશ યુ ઓલ ધ વેરી બેસ્ટ. And be careful. લક્ષ્ય તરફ આગળ વધવાનું જે ધાર્યું છે એ કરવાનું, અડગ રહીને ઉગરવાનું, સામા પાણીએ તરવાનું. જો રાજ, આપણે આ સિસ્ટમનો એક નાનકડો ભાગ છીએ, જેને દરેક પરિસ્થિતિમાં કોમ્પ્રોમાઇઝ કરીને પોતે પોતાનું કામ કરતા રહેવાનું છે. વિરોધ આપણને ન પોસાય, મારું માન આ ફિલ્ડ છોડી દે, કોઈક નવો બિઝનેસ શરૂ કરી દે. 1895માં મોહનદાસ કરમચંદ ગાંધીએ એવું વિચાર્યું હતું તો સાઉથ આફ્રિકામાં કચડાયેલા લોકોને ન્યાય ન મળ્યો હોત, ના તો ગાંધીજી ભારત આવ્યા હોત, ના તો આપણને આઝાદી મળી હોત. ભાઈ નાનજી, તું તો મારો દોસ્ત છે કે દુશ્મન? ઠંડો પાડવાના બદલે તું તો બળતામાં ઘી ઓમે છે. અંકલ, તમે કેસ ફાઇલ કરો. હું થોડાક જ દિવસમાં આખો ઓબ્ઝર્વેટરી રિપોર્ટ સબમિટ કરું છું. સત્ય છે ને ના કશું બોલાય છે. ક્યાં સુધી સહન કરું ને ક્યાં સુધી રહું ભલો? છું સમયનો કાફલો, ભલે થતો મુકાબલો. નામ ભલ ભલાય છે, અંગત અને ઘણાય છે. એ બધા અંગાર છે તો આપણામાં બીજ છે. પાઠ ભીડ બીજ છે ને પોલ ખોલ બીજ છે. સામનો કરી લઉં ખુવાર થઈ જઉં ભલે. જીતવાનો ન્યાય છે ભલે બધા એ હલ ભલે. રાહ બાજુ પર મૂકીને છેક જો
એક મિનિટ પ્રિયા. હા, હું જોઈને આવું છું. ઓકે. અરે ક્યાં જાય છે રાજ? પ્રિયા, પ્રિયા ડોન્ટ વરી. એ રાજ મહેતા. હવે જોઉં છું તું કોર્ટ કેવી રીતે પહોંચે છે. મારો આ લોકોને મારો આ બચીને જવાના જોઈએ.
અંકલ આપ રિપોર્ટ્સ. ઓર્ડર ઓર્ડર. યોર ઓનર, હું નાનજી ઝવેરી, મારા અસીલ રાજ મહેતાનો લીગલ એડવાઇઝર. સર, તમે જોઈ શકો છો કે અન્યાય સામે અવાજ ઉઠાવવાની શું હાલત થાય છે. જજ સાહેબ, આ રિપોર્ટ્સના દરેકે દરેક પાને નક્કર હકીકતો છે, એવી વાતો છે જે કદાચ આપણા સમાજને હચ મચાવી નાખશે. જજ સાહેબ, કોઈના પિતાને હાર્ટ એટેક આવે ને તો ડોક્ટર્સ એમને તરત સ્ટ્રેપ્ટોકાઇનેસનું ઇન્જેક્શન લખી આપે છે. કિંમત કેટલી? 6,000 રૂપિયા. જ્યારે એની અસલી પડતર કિંમત માત્ર ને માત્ર 800 થી 900 રૂપિયા જ હોય છે. કોઈના મમ્મીની કિડની ફેલ થઈ જાય તો ડોક્ટર્સ એમને તરત ડાયાલિસિસ પર મૂકી દેતા હોય છે અને દર ત્રીજા કે ચોથા દિવસે એક સ્પેશિયલ ઇન્જેક્શન આપશે. કિંમત કેટલી? 1,700 રૂપિયા. જ્યારે એની અસલી પડતર કિંમત માત્ર ને માત્ર 400 થી 500 રૂપિયા જ હોય છે. એક સામાન્ય માણસ એવું વિચારશે કે આવી પરિસ્થિતિમાં હું હોલસેલ માર્કેટમાંથી આવા ઇન્જેક્શન્સ લઈ આવું જેથી કદાચ મારા 2 પૈસા બચી જાય. એ બિચારો સામાન્ય માણસ હોલસેલ માર્કેટ તો શું આખા દેશમાં રખડશે ને, તો પણ આવા મોંઘા ઇન્જેક્શન્સ એને નહીં મળે. કારણ કે આ કંપનીઝ આવા મોંઘા ઇન્જેક્શન્સ માત્ર ને માત્ર ડોક્ટર્સ અને તેમના મેડિકલ સ્ટોર્સમાં સપ્લાય કરે છે. ઓર્ડર ઓર્ડર. કોઈનું કોઈનું નાનકડું બાળક, કોઈના હૃદયનો ટુકડો, એને ઇન્ફેક્શન થઈ જાય તો ડોક્ટર્સ એમને એન્ટીબાયોટિક્સ લખી આપે છે 10 ગોળીઓના 420 રૂપિયા. જ્યારે સેમ મોલિક્યુલ્સ વાળી ગોળી જો બીજી કંપનીની આપણે ખરીદીએ તો એ માત્ર 130 રૂપિયામાં મળે છે. એક સામાન્ય માણસ માટે આ 420 અને 130 વચ્ચેનું અંતર બહુ જ મોટું હોય છે. આવા અનેક ઉદાહરણો મેં મારા ઓબ્ઝર્વેટરી રિપોર્ટમાં લખ્યા છે અને દરેકે દરેક ઉદાહરણ તમને સામાન્ય માણસનો ડોક્ટર્સ અને દવાઓ પરનો વિશ્વાસ તૂટતો દેખાશે. કારણ કે એક સામાન્ય માણસ માટે ડોક્ટર એ ભગવાન સમાન છે અને દવાઓ એ જીવન આપનારું અમૃત. એમ આર મેડિકલ રિપ્રેઝન્ટેટિવ. વિચાર્યું તું કે એમઆર બનીને ઘણા લોકોની સેવા કરવાનો એક મોકો મળશે, ભલે નાના જ પાય પણ કોઈની જિંદગી બચાવવામાં મારું યોગદાન તો હશે. પણ હકીકત એ છે કે હોસ્પિટલોના ધક્કા ખાતા અમુક એમઆરને લોકો દવાઓના દલાલની નજરે જ જુએ છે. દવાઓની આડમાં જિંદગીની દલાલી કરનારા અસલી દલાલો તો પડદાની પાછળ બેઠા છે અને આ એ જ લોકો છે જે બિચારા હરીશ ત્રિવેદી જેવા સીધા સાધા માણસને ફસાવે છે, મેન્ટલી ટોર્ચર કરે છે, સેલરી રોકી દે છે અને એ હદે મજબૂર કરે છે કે સેલ્સ ટાર્ગેટના નામ એમની પાસે ફ્રોડ કમિટમેન્ટ્સ પૂરા કરાવડાવે છે. સાહેબ, આ રાજ મહેતાનું ફ્રસ્ટ્રેશન બોલે છે. વાતને સાબિત કરવા માટે પ્રૂફ જોઈએ, પ્રૂફ. યોર ઓનર, મારા વકીલ મિત્રને હું આનું પ્રૂફ આપી શકું એમ છું. મારા અસીલ રાજ મહેતાએ માત્ર ઓબ્ઝર્વેટરી રિપોર્ટ નથી બનાવ્યો, ડોક્યુમેન્ટરી રિપોર્ટ પણ બનાવ્યો છે. આજ્ઞા. યુ મે પ્રોસીડ નાઉ. થેન્ક યુ સર. વેલ રાજ,
અત્યારે આપણા ગોડાઉનમાં 50,000 કોડક સિરપનો સ્ટોક પડ્યો છે. યુ જસ્ટ હેવ ટુ મેક શ્યોર કે તારા MR ના પર્સનલ ઓર્ડર્સથી એ બધું સ્ટોક માર્કેટમાં લિક્વિડેટ થઈ જાય. પણ સર, MIU સ્ટાઇલના ડ્રગ પર તો બેન આવી ગયો છે ને? રાજ, યુ નો ધ વર્થ ઓફ ધેટ સ્ટોક. It's 40 crore rupees. And we are not at all in a position to bear any kind of loss. Right? Exactly. I hope now you understand. પણ સર, એથિકલી તો એ ખોટું કહેવાય. આપણે આવું કેવી રીતના કરી શકીએ? નહીં સર, હું આ નહીં કહું. એથિકલી તમને જે જવાબદારી સોંપવામાં આવે ને, તમારે માત્ર એને પૂરી કરવાની હોય છે. અધરવાઇઝ વોટએવર સર, હું આ નહીં જ કરું. આઈ વિલ એસ્કેલેટ ધીસ ટુ સહાની સર. ઓર્ડર ઓર્ડર. હાલમાં જ નાર્કોટિક એક્ટમાં બદલાવને કારણે આપણી કંપનીની 50,000 કોડક સિરપ આપણા ગોડાઉનમાં પાછી આવી છે. તમારે અંતરિયાળ ગામોમાં ગમે તેમ કરીને પણ એ સ્ટોક વેચી દેવાનો છે. બીજી એક વાત, કંપનીની નાજુક પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા બધાના 2 મહિનાના સેલરી અને ઇન્સેન્ટિવ હમણાં હોલ્ડ પર મૂક્યા છે. એન્ડ વન મોર થિંગ, આ બહુ સેન્સિટિવ મેટર છે, સો મેક શ્યોર રાજને આ વાતની કોઈ જાણ ના થવી જોઈએ, નહીતર સાહેબ, વિડીયો ફૂટેજના આધારે મિસ્ટર કુંજન જાની દ્વારા મિસ્ટર હરીશ ત્રિવેદી અને પોપટને ગેરકાયદેસર રીતે દવાનું વેચાણ કરવા માટે મજબૂર કરવામાં આવ્યા હતા. આ કૃત્ય બદલ ધારા 27 હેઠળ મેન્ટલ ટોર્ચરિંગનો કેસ લાગુ કરવામાં આવ્યો. સાહેબ, આ જે વિડીયો બતાવવામાં આવ્યો તે ટેકનોલોજીની મદદથી બનાવવો બહુ સહેલો છે. પેલું શું કહે છે? હા, VFX થી વિડીયો ટેમ્પર થઈ શકે અને ડબિંગ પણ. મારા બાહોશ વકીલ મિત્રને હું આનો જવાબ આપી શકું એમ છું. કોર્ટનો સમય બરબાદ ન થાય એટલા માટે આ વિડીયો ફૂટેજના ઓથેન્ટિકેશન્સના રિપોર્ટ્સ મારી સાથે લઈને આવ્યો છું. યોર ઓનર, આ મામલામાં 7C ફાર્માના CGA મિસ્ટર ધનરાજ સહાની અને BM મિસ્ટર ગુંજન જાનીને હું કેટલાક પ્રશ્નો પૂછવા માંગુ છું. યુ મે પ્રોસીડ. થેન્ક યુ યોર ઓનર. મિસ્ટર ધનરાજ સહાની, આખા કૌભાંડ પાછળ જે કંઈ થયું એ વિશે તમારું શું કહેવું છે? હું માત્ર એટલું જ કહી શકું કે ગોડાક સિરપ જે સ્ટોકિસ્ટો પાસે હતા એની પાસેથી પાછા ખેંચી લેવાનો સર્ક્યુલર મેં કરી દીધો હતો. પછી શું થયું એની મને ખબર નથી. એટલે એમ કહી શકાય કે આ કૌભાંડ પાછળ મિસ્ટર ગુંજન જાનીનો હાથ છે? બની શકે. પોઈન્ટ ટુ બી નોટેડ માય લોર્ડ. ચેક
Where is Raj? I want to meet him. बेटा, he's fine. No. Take rest. अपने ने सांझे मरी छूने. Priya, Priya, please take rest. Priya, Priya, don't worry, Priya. Priya, everything will be okay, Priya. I want to meet him. Priya, try to ease my legs, go. Try to understand. Please try to understand. મિસ્ટર જાની, મને એક વાતનો જવાબ આપો. સેવન સીઝ ફાર્મા ઘણી બધી ચેરિટેબલ એક્ટિવિટીઝ સાથે જોડાયેલી છે, લાઈક વેક્સિનેશન કેમ્પ, ધોળકા, ધંધુકા, બોટાદ, મહુવા, આવી બીજી ઘણી બધી જગ્યા ઉપર. વેલ, બરાબર છે, એ અમારી સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે. અને ચમારડી ચમારડી કેમ્પમાં ઉપયોગમાં લેવાયેલ એક વેક્સિનનું સેમ્પલ છે. બેચ નંબર બરાબર છે? વેલ, બની શકે, અમારી પાસે રેકોર્ડ્સ છે જ ને. યુ આર રાઈટ. અને રેકોર્ડ કહી રહ્યો છે કે ચમારડી સ્કૂલ કેમ્પમાં આ બેચનો સ્ટોક ગયો હતો. મિલોડામાં જોઈ શકાય છે કે એક્સપાયરી ડેટની ટેગ ઉપરથી મારવામાં આવી છે, જે આસાનીથી નીકળી પણ શકે છે. અરે, આમાં નીચે તો બીજી એક એક્સપાયરી ડેટ લખેલી છે. જોરોના, તમે જોઈ શકો છો કે ટેગ મારેલી ડેટ પ્રિન્ટેડ ડેટ કરતા નવી છે. કારણ વેક્સિન્સ ઓલરેડી એક્સપાયર્ડ હતા. ચમારડી કેમ્પની અંદર એ દિવસે જે વેક્સિન્સ આપવામાં આવ્યા હતા એ ઓલરેડી એક્સપાયર્ડ થઈ ચૂક્યા હતા. મિલોટ, સેવન સીઝ ફાર્માના આ ઓલરેડી એક્સપાયર્ડ થયેલા વેક્સિન્સને કારણે જે સાઇડ ઇફેક્ટ ઊભી થઈ હતી એ ચમારડી કેમ્પના બાળકોને એ દિવસે હોસ્પિટલાઇઝ કરવા પડ્યા હતા. ઓર્ડર, મિલોર્ડ, આ કેસના સંદર્ભમાં હું વસુલીને હવે બોલાવવા માંગીશ. યુ મે પ્રોસીડ. મિસ્ટર વસુલી, તમે કોર્ટને કહી શકશો કે રાજ અને પ્રિયા ઉપર જે પ્રાણઘાતક હુમલો કરવામાં આવ્યો હતો એમાં તમે રંગિયાત પકડી ગયા હતા? કહી શકશો કે આ જાનલેવા હુમલો કરવામાં એની પાછળ કોનો મુખ્ય હાથ હતો, કોણ સૂત્રધાર હતો? એ માણસ બીજો કોઈ નથી, પણ એ પોતે કુંજન જાની જ છે. સિટ મિલોર્ડ, કેસ ઇઝ ઓવર ફોર મી. ગુંજન જાનીને તાત્કાલિક ધોરણે એરેસ્ટ કરીને કોર્ટ કાર્યવાહી દ્વારા આ મામલા સાથે દોષિત તમામ ઉપર કાર્યવાહી કરવામાં આવે. આજની યાચિકાના ફાઇનલ હિયરિંગ પહેલા ગુંજન જાનીને પ્રિયા અને રાજ પર કરાવેલા જાનલેવા હુમલા માટે ગુનેગાર જાહેર કરે છે. તેમને ઇન્ડિયન પિનલ કોડની કલમ 307 હેઠળ 10 વર્ષની સખત કેદની સજા આપવામાં આવે છે. સેવન સીઝ ફાર્માને કરપ્શન બેઝ માર્કેટિંગ કરવા તથા એક્સપાયર રોટાસિસ વેક્સિન્સ વેચવા માટે ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક્સ એક્ટની કલમ 27 હેઠળ રૂપિયા 10 લાખનો દંડ અને કંપનીના સીજીએ ધનરાજ સાહનીને 10 વર્ષની સખત કેદની સજા આપવામાં આવે છે.
મેન્ટલ ટોર્ચરિંગ આપીને ખોટી રીતે ફસાવા બદલ ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક્સ એક્ટની કલમ 27 હેઠળ ગુંજન જાનીને આજીવન સખત કેદની સજા અને રૂપિયા 10 લાખનો દંડ કરવામાં આવે છે. સેવન સીસ ફાર્માને ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ 357(3) હેઠળ હરીશ ત્રિવેદીને તેઓના મેન્ટલ ટોર્ચરિંગના વર્તન સ્વરૂપે રૂપિયા 5 લાખ આપવાનો આદેશ કરવામાં આવે છે. અને આ સાથે જ સેવન સીસ ફાર્મા સામેની આ ઐતિહાસિક યાચિકા પર કાર્યવાહી કોર્ટ પૂર્ણ કરે છે. ધ કેસ ઇઝ ક્લોઝ્ડ. થેન્ક યુ અંકલ. સર, ધીસ ઇઝ ઓપનિંગ શટ કેસ. હરીશ ભાઈ, વેલ ડન. અત્યંત મજાય છે. તમારો ખૂબ ખૂબ આભાર. કોંગ્રેચ્યુલેશન્સ. ઉફ. મિસ્ટર રાજ, કોંગ્રેચ્યુલેશન્સ. થેન્ક્સ. અને તમને પણ. થેન્ક યુ. તમારી ચેનલને ઉત્તમ ટીઆરપી મળી છે. થેન્ક યુ. વાવ. રીઅલ સ્ટેટ ચેમ્પિયન. ઓકે રાજ. વિશ ઓલ ધ સક્સેસ ઇન યોર લાઈફ. થેન્ક યુ માય ડિયર. કીપ ઇટ અપ. થેન્ક યુ સો મચ અંકલ ફોર એવરીથિંગ. ઓકે. થેન્ક યુ. રાજ, થેન્ક્સ અ લોટ. આપે જોયું કે પ્રતિબંધિત દવા વેચાણના આ કેસમાં સેવન સીસ ફાર્માના ગુંજન જાનીની હાર થઈ છે અને રાજ મહેતાની જીત થઈ છે. કેમેરામેન સિદ્ધાર્થ આચાર્ય સાથે સોના રણકટ, વીટીવી ન્યૂઝ, અમદાવાદ. Nice job, madam. Kharekhar. Thank you. By the way, I'm Viran Panchol. Hello. Actually, madam, tumhe jare interview le rahe tha na, I was shocked ke main first time mari life ma first time aun interview hoyu chhe. Hello. Congratulations. Thank you. Bankish hu tamaru patrakar hata the ke. Etle hu em keto to ke busy pan ma je tamara dress no select karekhar bahut sar. Tamaru kehvanu em hatu ke tumhe jare interview. Jo patrakar karta tamari help karu sar. Samadho mari baat. Are are are. નવી જિંદગીની સફર છે, નવી જિંદગીની સફર છે, નવી રાહો છે, નવા હમ સફર છે.
છે.